એટલું નોલેજ સાથી મિત્રો, અત્યારે તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કની જે એક્ઝામ આવવાની છે ડિસેમ્બર જાન્યુઆરીમાં, તેનો આપણે સિલેબસ જોયો, તેનું પૂરું આખે આખું એનાલિસિસ જોયું. તો જો જે મિત્રોએ આ એનાલિસિસ નથી જોયું તે અમારી ચેનલમાં જઈને તે તલાટી કમ મંત્રીનું એનાલિસિસ તમે જોઈ શકો છો. એ પણ આપણે વિડીયો બનાવેલો છે, તો એમાં પૂરેપૂરા બધા સબ્જેક્ટનું એનાલિસિસ છે. તો મિત્રો, એમાં એક સબ્જેક્ટ હતો જનરલ નોલેજ, મતલબ એ જીકે સામાન્ય જ્ઞાન, એ આપણે 35 માર્કનું વેટેજ ધરાવે છે. તો આપણે એના માટે આપણે કેવી રીતે તૈયારી કરી, મતલબ કયો સબ્જેક્ટનું કઈ રીતે વાંચન કરવું, તે આપણા માટે પ્રશ્ન બની જતો હોય છે. તો તેના માટે મિત્રો, આપણે અત્યારે એક મિક્સ એક્સરસાઇઝ કરવાના છીએ. તો આ વિડીયોમાં આપણે એવી એક્સરસાઇઝ કરવાની છીએ કે જેમાં આપણે જે પણ પ્રશ્ન લઈશું તે એકદમ બેઝિક પ્રશ્ન હશે, સામાન્ય પ્રશ્ન હશે, તમને ઘણા બધા પ્રશ્નો આવડતા પણ હશે. અને આવા સામાન્ય પ્રશ્નની આપણે જે મિક્સ એક્સરસાઇઝ કરશું તે એક્સરસાઇઝને આપણને એક્ઝામ ટાઈમે, પેપરના સમયે આપણને ઘણું બધું ઉપયોગી થશે. આમાં ઘણા બધા ક્વેશ્ચનો બેઠા પૂછાયેલા પણ છે અને પૂછાવાની શક્યતા પણ છે, એટલે આમાં પૂછાયેલા પ્રશ્નો પણ આવી જશે અને બીજા વધારાના પ્રશ્નો પણ આવી જશે. તો મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જોજો, જેથી તમારે એક પણ ક્વેશ્ચન મિસ ન થાય અને તમારે તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કની જે આવનારી પરીક્ષા છે તેમાં વધુને વધુ ઉપયોગી થાય. અને મિત્રો, હા, આ વિડીયોમાં તમને જો બધા ક્વેશ્ચન તમે એક્સરસાઇઝ કર્યા પછી જો તમને એમ થાય કે આ પ્રશ્ન આપણા માટે ઉપયોગી છે, તો આ વિડીયોને એક લાઇક કરી દેજો. અને જો તમને એમ તમારા મિત્રો હોય, તમારા કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય, તો એ મિત્રોને શેર પણ કરી દેજો. અને મિત્રો, તમે જો આ ચેનલમાં નવા હોય તો તમે આને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમે જીકેના આવનારા ભાગના જે વિડીયો બનાવી તે વિડીયો તમને તુરંત જ મળી રહે. અને એ બેલ આઇકોન પર ક્લિક કરી દીજો જેથી તમને તે વિડીયો પણ મળી રહે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મિક્સ એક્સરસાઇઝ જોવાની છે. તો ચલો આપણે આજે એક્સરસાઇઝ કરી લઈએ. પહેલો પ્રશ્ન છે, રાજ્યસભાના અધ્યક્ષ હોદ્દાના રૂએ નીચેનામાંથી કોણ હોય છે? તો ભારતના રાષ્ટ્રપતિ હોય, ભારતના ઉપરાષ્ટ્રપતિ હોય, લોકસભાના સ્પીકર હોય કે વડાપ્રધાન હોય? તો આનો જવાબ આવશે ભારતના ઉપરાષ્ટ્રપતિ. બીજો પ્રશ્ન છે, ચિકનગુનિયા રોગ નીચેનામાંથી કોના કારણે થાય છે? તો ચિકનગુનિયા રોગ શેના કારણે થાય? બેક્ટેરિયાથી ન થાય, હિમોગ્લોબિનની ઉણપથી નહીં ન થાય, હાડકાના ઘસારાથી નહીં ન થાય, વાયરસથી થાય. તેના માટે વાયરસ જવાબદાર છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, પદ્મશ્રીથી ભારત રત્ન પુરસ્કારોની સર્વોત્તમથી ન્યૂનતમ માટેના સાચા ક્રમ ગોઠવો. મતલબ ભારતના શ્રેષ્ઠ પુરસ્કારો છે તેને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો તેમાં આવશે આપણે જવાબ 4 નંબરનો ઓપ્શન. ભારત રત્ન સૌથી પહેલા નંબરનો એવોર્ડ, બીજા નંબરનું પદ્મવિભૂષણ, ત્રીજા નંબરનું પદ્મભૂષણ અને ચોથા નંબરનો પદ્મશ્રી. ચોથા નંબરનો ક્વેશ્ચન મિત્રો મેથ્સનો છે, તે આપણે મેથ્સના વિડીયોમાં જોઈશું. આપણે એ પ્રશ્ન આપણે આમાં નથી લેતા અને સ્કીપ કરી દઈશું. ત્યારબાદ પાંચમા નંબરનો પ્રશ્ન આપણે જોઈશું, ગુજરાત વિધાનસભાની બેઠકોની સંખ્યા કેટલી છે? ગુજરાત વિધાનસભાની બેઠકોની સંખ્યા 182. ત્યારબાદ છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં લોકસભાની બેઠકોની સંખ્યા કેટલી? તો ગુજરાતમાં લોકસભાની બેઠકોની સંખ્યા છે 26. ત્યારબાદ સાતમા નંબરનો પ્રશ્ન, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી? તો રામકૃષ્ણ મિશનની સ્થાપના સ્વામી વિવેકાનંદે કરી. આઠમા નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કોણ પ્રસિદ્ધ સાહિત્યકાર નથી? તો આમાં વુડ્સવર્થ, મિલ્ટન અને ગોટે આ નથી, આપણા આ બધા પ્રસિદ્ધ સાહિત્યકારો છે અને ડાલ્ટન એ પ્રસિદ્ધ સાહિત્યકાર નથી. આ નવમા નંબરનો ક્વેશ્ચન છે, કોંગ્રેસનો અર્થ શું થાય? તો કોંગ્રેસનો અર્થ થાય છે લોકોનો સમૂહ. ત્યારબાદ દસમા નંબરનો પ્રશ્ન, દલાલ સ્ટ્રીટ ક્યાં આવેલી છે? દલાલ સ્ટ્રીટ મુંબઈમાં આવેલી છે. અગિયારમા નંબરનો ક્વેશ્ચન, મુક્ત વ્યાપારનું બંદર નીચેનામાંથી કયું છે? તો મુક્ત વ્યાપારનું બંદર આપણા ગુજરાતમાં આવેલું કંડલા. બારમા નંબરનો પ્રશ્ન, ગુજરાતનો દરિયા કિનારો આશરે કેટલા કિલોમીટર લાંબો ધરાવે છે? તો 1600 કિલોમીટર. તેરમા નંબરનો ક્વેશ્ચન, વન ડે ક્રિકેટમાં સૌથી વધુ સદીનો રેકોર્ડ કોના નામે છે? તો સચિન તેંડુલકરના નામે. ટેસ્ટમાં 51 સદી અને વન ડેમાં 49 સદી, તો એમ કરીને ટોટલ 100 સદી સચિન તેંડુલકરે લગાવેલી છે તેના ટેસ્ટ ક્રિકેટ કરિયરમાં.
14માં નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કોણ પાકિસ્તાની ક્રિકેટર છે, મતલબ પાકિસ્તાની ક્રિકેટર છે તો મુસ્તાક અહેમદ એ પાકિસ્તાની ક્રિકેટર છે, યુસુફ પઠાણ આપણા ઇન્ડિયાનો છે, ઇરફાન પઠાણ પણ ઇન્ડિયાનો છે, રોની ઈરાની આ ક્રિકેટર છે જ નહીં, આ મુસ્તાક અહેમદ એ પાકિસ્તાનનો ક્રિકેટર છે. ત્યારબાદ 15ના નંબરનો ક્વેશ્ચન, ભારતની પહેલી ન્યુક્લિયર સબમરીનનું નામ શું છે, તો તેનું આવશે અરિહંત. ભારતની પહેલી ન્યુક્લિયર સબમરીન હતી અરિહંત. ત્યારબાદ 16ના નંબરનો પ્રશ્ન આવશે, રફાલ શું છે, તો રફાલ એક યુદ્ધ વિમાન છે. 17માં નંબરનો ક્વેશ્ચન, યુદ્ધ વિમાન સુખોઈ કઈ બનાવટનું પ્લેન છે, તો એ છે રશિયન. રશિયન દ્વારા બનાવેલું આપણે સુખોઈ એક પ્લેન યુદ્ધ વિમાન છે. 18માં નંબરનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ રાજ્ય સરકારે તાજેતરમાં ગુટકાના પાઉચના વેચાણ સામે પ્રતિબંધની જાહેરાત કરી હતી, તો ગુટકાનો પેકેટ જે આવે તેના પર પ્રતિબંધ મૂક્યો હતો, તો તેનો જવાબ આવશે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાં ગુટકાના પાઉચ પર પ્રતિબંધ મૂક્યો હતો. ત્યારબાદ 19માં નંબરનો ક્વેશ્ચન છે, મુંબઈમાં હુક્કા પાન કરનારને કેટલા દંડની જોગવાઈનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો હતો, મતલબ જો કોઈ હુક્કા પાન કરે તો તેને રાજ્ય સરકાર કેટલો દંડ કરશે, તો કે 1,00,000 રૂપિયા, સોરી 10,000 રૂપિયા, 1,00,000 નહીં, ત્રીજો ઓપ્શન આવશે 10,000 રૂપિયા. ત્યારબાદ 20માં નંબરનો ક્વેશ્ચન છે, એટીપી મિયામી ટેનિસ ટુર્નામેન્ટ નીચેનામાંથી કોણે જીતી લીધી, તો આ ક્વેશ્ચન મિત્રો કરંટ અફેરનો જે તે સમયનો છે, તો આને આપણે અત્યારે સ્કીપ કરી દઈશું. તો આનો જવાબ આપણે જોવો હોય તો જોઈ લઈએ, આનો જવાબ આવે છે યોકોવિચ, પણ આ જૂનો થઈ ગયો છે ક્વેશ્ચન, તો આને અત્યારે આપણે ધ્યાનમાં નહીં લઈએ. ત્યારબાદ 21માં નંબરનો ક્વેશ્ચન છે, હાલમાં નીચેનામાંથી કયા અભિનેતા અભિનેત્રીને ગિરનાર ગૌરવ એવોર્ડ એનાયત થયો હતો, તો એ આવશે ઉપેન્દ્ર ત્રિવેદી. ત્યારબાદ 22માં નંબરનો ક્વેશ્ચન, ખાનગી ક્ષેત્રમાં દેશનું પ્રથમ નિકાસ પ્રોસેસિંગ ઝોન નીચેનામાંથી ક્યાં સ્થાપવામાં આવ્યું છે, તો તેનો જવાબ આવશે સુરત. સુરતમાં ખાનગી ક્ષેત્રનું પ્રથમ નિકાસ પ્રોસેસિંગ ઝોન સ્થાપવામાં આવ્યું હતું. ત્યારબાદ 23માં નંબરનો ક્વેશ્ચન છે, IPL 5નું ઉદઘાટન નીચેનામાંથી ક્યાં શહેરમાં થયું હતું, તો IPL 5નું આપણે જૂનો પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. આ IPL 5નો ક્વેશ્ચન પૂછાણો, તો મિત્રો આ પણ આપણે યાદ રાખવું પડશે, પણ આ પૂછાવાની શક્યતા થોડી ઓછી છે, કારણ કે આ બહુ જૂનું થઈ ગયું છે. તો આપણે અત્યારે જે લાસ્ટમાં જે IPL જઈ તેને આપણે યાદ રાખવાનું, તો આનો જવાબ આપણે આવશે ચેન્નઈ. ત્યારબાદ 24માં નંબરના ક્વેશ્ચનમાં, બાસ્કેટબોલની રમતમાં કેટલા ખેલાડી હોય છે, તો બાસ્કેટબોલમાં 5 ખેલાડી હોય છે. 25માં નંબરનો ક્વેશ્ચન, ક્ષારીય જમીનનું પીએચ માન સામાન્ય રીતે કેટલું હોય છે, તો તેનો જવાબ આવશે આપણે 7થી પણ વધારે હોય છે. 26માં નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી કેવો દેશ ખાંડના વાટકા એટલે કે સુગર બોલ તરીકે ઓળખાય છે, તો 26માં નંબરના ક્વેશ્ચનમાં આપણો જવાબ આવશે ક્યુબા, તે ખાંડના વાટકા તરીકે ઓળખાય છે. 27મો ક્વેશ્ચન, ચાઇનામેન શબ્દ નીચેનામાંથી કઈ રમત સાથે સંકળાયેલો છે, તો ચાઇનામેન આપણે આવશે ક્રિકેટ માટે, ચાઇનામેન આપણે ક્રિકેટ શબ્દ વાપરીએ છીએ. ત્યારબાદ 28મો નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી કોણ ક્રિકેટર નથી, તો તેના માટે આવશે મારા ક્રિકેટરથી સ્ટીવ વો ક્રિકેટર છે, જોયલ ગાર્નટ ક્રિકેટર છે અને ગેરી સોબર્સ પણ ક્રિકેટર છે. ત્યારબાદ જો ખાંડની કિંમતમાં 20% વધારો થાય અને ખર્ચ વધુ ના કરવો હોય તો વપરાશમાં કેટલા ટકાનો ઘટાડો કરવો પડે, તો આપણે એના માટે આપણે મેથ્સના સેશન મેથ્સના વિડીયોમાં જ આપણે જોઈશું, તો આ પ્રશ્નને આપણે સ્કીપ કરી દઈશું. ત્યારબાદ આ 30મો ક્વેશ્ચન પણ મેથ્સનો છે, આને પણ સ્કીપ કરી દઈશું. ત્યારબાદ 31મો પ્રશ્ન, નાણાં પંચ દર કેટલા વર્ષે નિમાય છે, તો નાણાં પંચ દર કેટલા વર્ષે નિમાય, 5 વર્ષે, તો આનો જવાબ આવશે 5 વર્ષ. 32માં નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના પાડોશી રાજ્યો પૈકી કયો વિકલ્પ સાચો નથી, મતલબ ગુજરાતના બોર્ડર પર કયા કયા રાજ્યો આવેલા છે, તો નીચે 4માંથી જે ગુજરાતના બોર્ડરને સ્પર્શ ન કરતી હોય તે રાજ્ય આપણે અહીંયા
શોધવાનું છે. તો 32માં નંબરનો ક્વેશ્ચન આવશે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશ ગુજરાત રાજ્યને રાજ્યની બોર્ડરને ટચ કરતું નથી. મહારાષ્ટ્ર મધ્યપ્રદેશને રાજસ્થાન ટચ કરે છે. ત્યારબાદ ભૂદાન ચળવળનો પ્રારંભ કયા વર્ષમાં થયો હતો? તો ભૂદાન ચળવળનો પ્રારંભ કોએ કર્યો હતો? વિનોબા ભાવે. તો એનો કયા વર્ષમાં પ્રારંભ થયો હતો? 1951. ત્યારબાદ 34માં નંબરનો ક્વેશ્ચન છે, વિજય અમૃતરાજ કઈ રમતના ખેલાડી છે? તો વિજય અમૃતરાજ ટેનિસના ખેલાડી છે. ત્યારબાદ 35માં નંબરનો ક્વેશ્ચન, રબરના ઉત્પાદનમાં વિશ્વનો કયો દેશ અગ્રણી સ્થાન ધરાવે છે? તો મલેશિયા રબરના ઉત્પાદનમાં વિશ્વમાં અગ્રણી સ્થાન ધરાવે છે. ત્યારબાદ 36માં નંબરનો ક્વેશ્ચન છે, ખેલાડી માટે ટીમ શબ્દ વાપરીએ તો સૈનિક માટે કયો શબ્દ વપરાય? તો આના માટે આપણે લશ્કર વપરાય. તો ત્રીજો ઓપ્શન 3 સાચો, લશ્કર. 37માં નંબરનો ક્વેશ્ચન, બ્રિક્સનું પહેલું સંમેલન નીચેના પૈકી કયા દેશમાં યોજાયું હતું? તો મિત્રો આ પણ આપણે ક્વેશ્ચન જૂનો થઈ ગયો છે, આ કરંટ અફેરનો ક્વેશ્ચન છે. તો આનો જવાબ રશિયા, જે તે સમયે સંમેલન યોજાણું હતું ત્યારે તે રશિયામાં યોજાયું હતું. ત્યારબાદ 38માં નંબરનો ક્વેશ્ચન, બ્રિક્સ કુલ કેટલા દેશોનું સંગઠન છે? તો બ્રિક્સમાં કેટલા દેશો છે? 5 દેશો છે. તો કયા કયા દેશો છે બ્રિક્સ? બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચીન અને સાઉથ આફ્રિકા. આ 5 દેશોનું સંગઠન છે. તો આનો જવાબ આવશે ઓપ્શન 4, 5. 39 નંબરનો ક્વેશ્ચન, તાજેતરમાં બ્રિક્સ દેશનું ચોથું સંમેલન કયા સ્થળે યોજાણું હતું? તો જે તે સમયે તેનું ચોથું સંમેલન નવી દિલ્હીએ યોજાણું હતું. તો આ પણ કરંટ અફેરનો ક્વેશ્ચન છે, અત્યારે જૂનો થઈ ગયો છે, તો આને મિત્રો આપણે અત્યારે ધ્યાનમાં લઈશું નહીં. ત્યારબાદ આ ક્વેશ્ચનમાં આપણે હાલમાં 40માં નંબરનો ક્વેશ્ચન, હાલમાં અફઘાનિસ્તાનનું પાટનગર કાબુલ કયા કારણસર ચર્ચામાં છે? તો તે સમયે બોમ્બ બ્લાસ્ટના કારણે તે કાબુલ ચર્ચામાં હતું. કાબુલ તો આપણે આમાંથી એટલું જોવાનું કે અફઘાનિસ્તાનનું પાટનગર કયું? કાબુલ. તો મિત્રો જે તે સમયેનો ક્વેશ્ચન છે, ભારતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો જીવરાજ મહેતા. 42માં નંબરનું ક્વેશ્ચન, પર્વતમાળાની ટનલથી ટનલ જોડીને વિશ્વનો સૌથી ઊંચો પુલ કયા દેશમાં બનાવાયો છે? તો આ ચીન દ્વારા બનાવાયો છે. તો ચીને પર્વતમાળાની ટનલથી ટનલ જોડીને વિશ્વનો સૌથી ઊંચો પુલ બનાવ્યો છે. ત્યારબાદ 43માં નંબરનો ક્વેશ્ચન, ભારતમાં અમેરિકાના રાજદૂત તરીકે નીચેનામાંથી જેની નિમણૂક થઈ તે કોણ? તો તે વખતે તેમની નિમણૂક થઈ હતી નેન્સી પોવેલ. તો આ ક્વેશ્ચન પણ કરંટ અફેરનો હતો અને અત્યારે જીકેમાં થઈ ગયો છે. તો આ યાદ રાખજો મિત્રો, ભારતમાં અમેરિકાના રાજદૂત તરીકે નીચેનામાંથી કોની નિમણૂક થઈ હતી? તો નેન્સી પોવેલ. ત્યારબાદ 44માં નંબરનો ક્વેશ્ચન, વૈશ્વિક અર્થતંત્રની અનિશ્ચિતતામાં બ્રિક્સના દેશોએ સ્થાનિક ચલણમાં વેપાર કરવા સંબંધે કયા ચલણના વ્યવહારને કાઢી નાખવાનો મહત્વનો નિર્ણય લીધો હતો? તો તેમાં જવાબ આવશે ડોલર. ચોથો ઓપ્શન 4 ડોલર. 45માં નંબરનો ક્વેશ્ચન, હાલમાં ભારતના કયા પાડોશી દેશે પોતાનો પ્રથમ ઉપગ્રહ બનાવવાની તૈયારી શરૂ કરી છે? તો તેનો જવાબ આવશે બાંગ્લાદેશ. મતલબ બાંગ્લાદેશે પોતાનો પ્રથમ ઉપગ્રહ બનાવવાની તૈયારી શરૂ કરી છે, બનાવ્યો નથી તૈયારી શરૂ કરી છે. તો આનો જવાબ આવશે 3 બાંગ્લાદેશ. ત્યારબાદ 46 નંબરનો ક્વેશ્ચન, 2G સ્પેક્ટ્રમ કરતાંય વધુ મોટા કયા કૌભાંડના કેગના રિપોર્ટના કારણે કેન્દ્ર સરકારની મુશ્કેલીઓ વધી હતી? તો એમાં કોલસા કૌભાંડ આવે. તો 2G સ્પેક્ટ્રમ જે કૌભાંડ નીકળ્યું એના કરતાં પણ કોલસા કૌભાંડ એથી મોટું હતું. ત્યારબાદ 47માં નંબરનો ક્વેશ્ચન, હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા કેટલા વર્ષથી નીચેના વયના બાળકોને જાતીય કનડગતથી બચાવવા માટેનું સંસદમાં પસાર કરવામાં આવ્યું હતું? તો એનો આપણે મિત્રો જવાબ છે 18 વર્ષ. આ પણ કરંટ અફેરનો ક્વેશ્ચન હતો, અત્યારે જીકે છે. તો મિત્રો યાદ રાખજો, અત્યારે જીકે બની ગયું છે. તો હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા કેટલા વર્ષથી નીચેના વયના બાળકોને જાતીય કનડગતથી બચવા માટેનું બિલ સંસદમાં પસાર કરવામાં આવ્યું હતું? તો એમાં આવશે 18 વર્ષ. ત્યારબાદ 48માં નંબરનો ક્વેશ્ચન, અમેરિકાના ઇતિહાસમાં સૌથી મોટો રજૂ થયેલો આઈપીઓ નીચેનામાંથી કયો? તો એનો જવાબ આવશે ફેસબુક. તો અમેરિકાના ઇતિહાસમાં સૌથી મોટો રજૂ થયેલો આઈપીઓ હતો ફેસબુક. 49માં નંબરનો ક્વેશ્ચન, હાલમાં દેશની કઈ વિમાની સેવાના પાયલોટની હડતાલને કારણે સરકારને રોજનું કરોડો રૂપિયાનું નુકસાન થયું?
થયું હતું. તો મિત્રો આ પણ તે સમયનો કરંટ અફેરનો ક્વેશ્ચન છે, તો આને પણ આપણે ધ્યાનમાં લેવાનો નથી કારણ કે તે આ જૂનો ક્વેશ્ચન થઈ ગયો છે અને આ જીકે તરીકે આપણે પૂછાઈ શકે તેમ નથી. તો પણ આનો પ્રશ્ન આપણે જવાબ જોઈ લઈએ તો આનો જવાબ આવશે એર ઇન્ડિયા, પણ આપણે યાદ રાખવાનો નથી કારણ કે તે વખતેનો કરંટ અફેરનો હતો, અત્યારે આપણે આ કાંઈ કામનો નથી. ત્યારબાદ 50મા નંબરનો ક્વેશ્ચન જોઈ લઈએ. ગુજરાતી ચલચિત્રના કોમેડી કિંગ હાસ્ય કલાકાર રમેશ મહેતા, કે જેનું હાલમાં અવસાન થયું, તેમનો જન્મ નીચેનામાંથી કયા સ્થળે થયો હતો? તો તેમનો જન્મ થયો હતો ગોંડલ નજીક નવાગામમાં. તો મિત્રો આ પણ કરંટ અફેરનો ક્વેશ્ચન છે, પણ અત્યારે જીકે બની ગયો છે, આપણને કદાચ પૂછી શકે કે રમેશ મહેતાનું જન્મસ્થળ જણાવો, તો આપણે તેનો જવાબ આવશે ગોંડલ નજીક નવાગામમાં. આપણે 50 પ્રશ્નની એક્સરસાઇઝની આપણે જે ક્વિઝ જોઈ, તો આ ક્વિઝને તમે તૈયાર કરી લીજો. આમાં તમને ઘણા બધા પ્રશ્નો તમને આવડતા પણ હશે અને ઘણા તમારા ધ્યાનમાં નહીં આવ્યા હોય તો તેને ધ્યાનમાં લઈ લેજો, અને જે તમને આવડે છે તેને પણ એકવાર રિવિઝન કરી લેજો. આ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે, આ તમને તલાટીકમ મંત્રી અને જુનિયર ક્લાર્કની જે આવનારી એક્ઝામ છે તેમાં ખૂબ જ ઉપયોગી થશે. અને મિત્રો હા, તમે જો આ ચેનલમાં હજી નવા હોય તો પ્લીઝ અને સબસ્ક્રાઈબ કરી લેજો, અને જો આ વિડીયોમાં તમને કંઈક નોલેજ મળ્યું હોય, કંઈક નવા ક્વેશ્ચનો મળ્યા હોય, તો આ વિડીયોને લાઈક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરી દેજો, જેથી એમને પણ તૈયારી થઈ જાય. તો મિત્રો આવા જ વિડીયો આપણે કાલે પણ આપણે બીજી એક્સરસાઇઝ, નવી એક્સરસાઇઝ લઈને આવશું, કાલે બીજો અપલોડ વિડીયો અપલોડ કરીશું. તો મિત્રો બીજો વિડીયો આપણે આવી એક્સરસાઇઝનો મેળવવા માટે સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં આવેલા નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દેજો, તેથી જ્યારે પણ અમે વિડીયો અપલોડ કરીએ છીએ તેનું નોટિફિકેશન તમને તરત જઈને, તમે તે વિડીયો તૈયાર કરીને તમે જીકેના ક્વેશ્ચન તમે તૈયાર કરી શકો. તો મિત્રો આજના વિડીયોમાં આપણે અહીંયા રાખીએ છીએ, તો હવે કાલના વિડીયોમાં આપણે એક નવી એક્સરસાઇઝ સાથે મળશું. ત્યાં સુધી બેસ્ટ ઓફ લક, ઓલ ધ બેસ્ટ.